फ्रेंड्स, हाउ आर यू ऑल? ओ फाइन, वाओ, તમે બધા ખૂબ મજામાં છો અને હમણાં તમારે તમારી તબિયતનો ધ્યાન પણ રાખવાનું છે, બરાબર છે ને? ઓકે, તમે તો બધા મારા સ્ટ્રોંગ છોકરાઓ છો, બરાબર. ચલો આજની આપણે ભણવાની શરૂઆત આપણે એક નાનકડી પ્રવૃત્તિથી કરીએ. તમારે કરવી છે? તૈયાર છો? ઓકે, હવે શું કરવાનું છે તે ધ્યાનથી જોજો. તમને બધાને એકડા આવડે છે ને? હા, તમે તો પોપટની જેમ પટ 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 ફટાફટ બોલો છો, બરાબર. તો હું અહીંથી એક સંખ્યા બોલીશ, એના પછીની સંખ્યા તમારે બોલવાની છે. હું તમને બતાવું છું કેવી રીતે. જેમ કે હું એક કહું તો એક પછી શું આવે? બે. તો તમારે બે બોલવાનું. હું ત્રણ બોલું તો તમારે ચાર બોલવાનું. પણ ધ્યાનથી સાંભળજો, હું જે સંખ્યા બોલું તેના પછીની સંખ્યા તમારે બોલવાની છે. તો તમે બધા રેડી છો? ચલો આપણે સ્ટાર્ટ કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ, અગિયાર, બાર, તેર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, તેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ. વેરી ગુડ. હા, તમે તો બહુ સરસ, તમને એકડા આવડે છે. તો આવી રમત તમારા ફ્રેન્ડ સાથે ઘરે રમજો અને ભાઈ બહેન સાથે બી રમજો, બરાબર છે? ચલો તો હવે આપણે આપણો આજની પ્રવૃત્તિ સ્ટાર્ટ કરીશું. એવી જ રીતે આજે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે, તો આપણે તે જોઈએ. ફ્રેન્ડ્સ, મારી પાસે તમારો એક મિત્ર છે, તમારે તેને મળવું છે. મળવું છે? હા. ઓકે, તો હું તમને તેને બતાવું છું. જુઓ શું છે આ? દેડકો. દેડકો, વાવ. આનું નામ ખબર છે શું છે? ટીટુ. શું છે? ટીટુ. ઓકે, તો હવે આપણે ટીટુ ને હેલ્પ કરવાની છે. ઓકે, તો તમે તેને મદદ કરશો? હા. ઓકે, તો આપણે જોઈએ. ટીટુ દેડકો બે સંખ્યા કૂદીને ત્રીજી સંખ્યાએ પહોંચે છે. હવે ટીટુ ક્યાં જશે? ટીટુ જ્યાં જશે તે સંખ્યા પર ગોળ કરવાનું છે, બરાબર બાળ મિત્રો? તો આ ટીટુ ને તેની સંખ્યા પર પહોંચાડવામાં તમારે તેને મદદ કરવાની છે, તો તમે કરશો ને? હા. ચલો તો આપણે પ્રવૃત્તિ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ ટીટુ ને આપણે હવે કૂદાડીએ, બરાબર છે? અહીંથી ટીટુ કૂદવાનું શરૂ કરશે, તે બે સંખ્યા કૂદે છે, એટલે કે એક, બે અને ત્રીજી સંખ્યા પર પહોંચે છે. તો ત્રીજી સંખ્યા કઈ છે? ત્રણ. ત્રણ, તો આપણે ત્રણ ઉપર ગોળ કરીશું. ટીટુ અહીં પહોંચી ગયો. હવે અહીંથી ફરી પાછી બે સંખ્યા કૂદે છે, ચાર, પાંચ, અને ત્રીજી સંખ્યા પર પહોંચે છે, એટલે કે ત્રીજી સંખ્યા કઈ આવશે? છ. વેરી ગુડ, બરાબર. હવે મને કહો કે ટીટુ અહીંથી કઈ બે સંખ્યા કૂદશે અને કઈ સંખ્યા પર પહોંચશે? સાત, આઠ અને નવ. વેરી ગુડ, એને સાત અને આઠ બે સંખ્યા કૂદી અને ત્રીજી સંખ્યા નવ પર પહોંચી ગયો ટીટુ. હવે ત્યારબાદ અહીંથી કઈ બે સંખ્યા પર કૂદશે? દસ, અગિયાર અને બાર. વેરી ગુડ, દસ અને અગિયાર સંખ્યા કૂદ્યા પછી ટીટુ બાર ઉપર પહોંચશે, બરાબર. હવે અહીંથી ફરી પાછો ટીટુ કૂદે છે, તેર, ચૌદ અને પંદર. તો ટીટુ ક્યાં પહોંચ્યો? પંદર પર. વેરી ગુડ, તો આપણે પંદર પર ગોળ કરીશું. ત્યારબાદ ટીટુ ફરી પાછી બે સંખ્યા કૂદીને ત્રીજી સંખ્યાએ આવે છે, તો એ સંખ્યા કઈ છે? અઢાર. વેરી ગુડ. અરે, તમે તો ટીટુ ને બરાબર કૂદાવો છો. હા, મને લાગે છે ટીટુ તેની જગ્યાએ પહોંચવામાં સફળ થઈ જશે. ચલો ફરી પાછો ટીટુ બે સંખ્યા કૂદે છે અને ત્રીજી સંખ્યા પર પહોંચે છે, તો કઈ સંખ્યા આવી? એકવીસ. વેરી ગુડ, તો આપણે એકવીસ પર ગોળ કરીશું. હવે મને કહો કે ટીટુ હવે કઈ બે સંખ્યા પર કૂદશે? બાવીસ, ત્રેવીસ. અને કઈ સંખ્યા પર પહોંચશે? ચોવીસ. વેરી ગુડ, તો ચોવીસ પર આપણે ગોળ કરીશું.
तो ऑलरेडी टीटू तेनी जग्या पर पहुंची गयो ने मित्र, तो तमारो फ्रेंड आ टीटू कितना खुश लागे छे, कारण के तमे तेने तेनी जग्या पर पहुंचवामां मदद करी छे। फ्रेंड तमे तमारा मित्र टीटू ने बेबे संख्या कूदी ने त्रीजी संख्या पर पहुंचवामां मदद करी ने, हजी पण टीटू मने कई कहे छे। हाँ टीटू मने एवो कहे छे के एने हवे दस दस पत्थर कूदवाना छे, तो तमे मने मदद करशो? टीटू मने एवो कहे छे तमे करशो ने मदद? ओके टीटू तमारा फ्रेंड्स तमने मदद करशे, तो चलो आपणे ते जोईए। टीटू कूदे छे अने दसमा पत्थर पर पहुंचे छे। पत्थर पर साची संख्या लखो। बाळ मित्रो અહીં કેટલાક પથ્થરો આપ્યા છે, એમાં બે પથ્થર ઉપર સંખ્યા લખી છે 28 અને 38, એટલે કે 28 અને 38 વચ્ચે 10 પથ્થરોનો તફાવત છે, એટલે કે 10 સંખ્યાનો તફાવત છે। હવે આપણે જોવાનું છે અહીં 28 આપ્યા છે, તો ટીટો અહીંથી કૂદ્યો હશે બરાબર, તો અહીં કઈ સંખ્યા આવશે? અહીં 28 લખ્યા છે, તો 28 પહેલા આપણે 10 પથ્થરે કૂદી ગયો છે, એટલે કે 10 સંખ્યા કૂદી ગયો છે, તો આપણે 28 માંથી 10 સંખ્યા ઓછી કરીશું બરાબર। તો આપણે જોઈએ અહીં 28 આપ્યા છે, 28 પહેલા 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19 અને 18 બરાબર, એટલે કે 10મો પથ્થર કયો હશે? 18। 10મા પથ્થર પર અહીં કઈ સંખ્યા આવશે? 18। વેરી ગુડ, તો અહીં આપણે 18 લખીશું બરાબર। ત્યારબાદ એ 28 પર, એટલે કે 10મો પથ્થર 28 પર પહોંચે છે, ફરી અહીંથી તે કૂદે છે અને અહીં 10મા પથ્થર પર પહોંચે છે, ત્યાં પણ સંખ્યા આપી છે। કઈ સંખ્યા આપી છે? 38। વેરી ગુડ બરાબર, એટલે કે 28 પછી 10 પથ્થર 1 2 3 4 5 6 7 8 9 અને 10, 10મો પથ્થર પર 38 સંખ્યા આવી। સમજ પડી ને બાળ મિત્રો? હવે જોઈશું અહીં 38 થી 10 પથ્થર કૂદીને તે આ પથ્થર પર આવે છે, તો અહીં કઈ સંખ્યા આવશે આપણે જોઈએ, એટલે કે પાછા તેણે 10 પથ્થર કૂદવાના છે, એટલે કે 1 2 3 4 5 6 7 8 9 અને 10, એટલે કે 10મા પથ્થર પર કઈ સંખ્યા આવશે? 48। વેરી ગુડ, એટલે આપણે અહીં 48 લખીશું। જોઉં ને બાળ મિત્રો, ટીટુ 10મા પથ્થર પર પહોંચે છે, આ બધા 10મા પથ્થર પર કઈ કઈ સંખ્યા છે તે આપણે લખવાની છે। હવે અહીં 48 છે, ફરી તે અહીંથી કૂદીને 10મા પથ્થર પર પહોંચશે, તો અહીં કઈ સંખ્યા આવશે મને કહો જોઈએ? હવે તો તમને સમજ પડી જ ગઈ છે, કઈ સંખ્યા? 58। વેરી ગુડ, 58 બરાબર ને, 48 પછી અહીં 10મા પથ્થર પર 58 સંખ્યા આવશે। ઓકે, હવે 58 પછી ફરી પાછા તે 10મા પથ્થર પર કૂદે છે, તો અહીં કઈ સંખ્યા આવશે કહો જોઈએ? 68। વેરી ગુડ, 68 બરાબર, એટલે કે અહીં આ 68 બરાબર, એટલે કે આ બધી 10-10 સંખ્યાની તફાવત બતાવે છે। ત્યારબાદ અહીંથી ફરી ટીટુ પૂછશે અને આ 10મા પથ્થર પહોંચશે, તો હવે મને કહો અહીં કઈ સંખ્યા આવશે? 78। વેરી ગુડ, 78 એટલે કે 78। તો જો ને માર દોસ્તો, 10-10 ની અહીં આપણને ગણતરી બતાવી છે, એટલે કે 10-10 સંખ્યાનો તફાવત બતાવ્યો છે, 18 28 38 48 58 68 અને 78 બરાબર, એટલે કે ટીટુ 10મા પથ્થર પર પહોંચે છે, તો 10-10 સંખ્યા એટલે કે 18 28 38 48 58 68 અને 78 સંખ્યા મળી ગઈ। તો બાળ મિત્રો તમને
टीटु ने कुदाड़वानी खूब ज मजा आवी ने। टीटू मने कई कहे छे, टीटू तमारो फ्रेंड तमारो आभार माने छे केम के तमे तेने दसमा पत्थर पर पहुंचाड़वामां तेनी मदद करी छे। तो फ्रेंड्स टीटू ने पत्थर कुदाड़वामां मजा आवी ने, अने आजे तमारा फ्रेंड टीटू ने पण तमारी साथे खूब ज मजा आवी, बराबर। तो हवे आपणे फरी मळीशुं नवा टॉपिक साथे, त्यां सुधी तमे मजामां रहेजो। फरी मळीशुं नवा टॉपिक साथे, बाय।